મને જવા દે ગામડે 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 જઈને ચેલા ગોતવા દે. ભૂયા આપડા એલા લગ્ન નહીં થતા નહીં. હાલો ને આપડા બ્રહ્મચારી બની જઈએ. હાલો આપણે બ્રહ્મચારી બની જઈએ. હા ઓ બની જઈએ હાલો. આમ કઈ લગ્ન એક એને થતા નથી કઈ. હા બની નહીં જઈએ. બની જઈ. અલખ નિરંજન અલખ નિરંજન. આપણે બ્રહ્મચારી તો બની જાય તો ગુરુ વગર કેમ આપણે બ્રહ્મચારી બની એકસો એટલે હા અમારે ગુરુ તો જોઈએ ભૂરિયા પેલા. હોય હો ગુરુ વિના તો આપડા બ્રહ્મચારી કેમ બની? ગુરુ છે નહીં મળી જાય. ગુરુ મળી જાય છે આવશે અમે. એટલે આ ગુરુ આયા. અલખ નિરંજન. બાબા અમારા ગુરુ બનશો તમે? કાંઈ વાંધો નહીં, બની જાવ તમારો ગુરુ. બની જશો ને? હો. તમારું નામ શું પણ બાબા? ખખડ ગજાનન. ખખડ ગજાનન. ગંજાનંદ. બોલો ખખડ ગજાનંદ ની જય. તો હાલો આપણે હવે કઈ આમને પેલા મારું બ્રહ્મચારી તમારે તણીને બનવું પડશે. બ્રહ્મચારી હા તે બની જાય એમાં હું કાંઈ વાંધો નહીં. બોલો અલખ નિરંજન. અલખ નિરંજન. હાલો તો મારા ભેગા. હાલો. હાલો. જો હું તમને કહું, તમારે કોઈ સ્ત્રીનું મોઢું નહીં જોવાનું, તમારી મા બેન સિવાય. તે વાંધો નહીં એમ નહીં જોયું એમાં હું. તો હાલો. જો આ ભૂલી જતા નહીં, નકર તમને બાળ હત્યાનું પાપ લાગશે ત્રણેયને. અરે નો ભૂલી વાંધો નહીં તમ તારે. ઓ શું ઉભો થાને ના ખોરા થઈ ગયો. દુસી ઓલો બટકો ક્યાં ગયો? બટકો ઈ બાબા ભેગો રમવા ગયો છે. બટકાના નાનપણમાં લગ્ન કરીને કાલની તારીખ છે એની વહુને તેડવા જવાની. કાળી કાળી. હા કાલ તેડવા જવાની. બટકો ક્યાં? ઈ બાબા ભેગો રમવા ગયો છે. કેવું હે? હા કાલ જવાનું તેડવા. ઓ હા કઈ ભૂલી નો જાતી, ભૂલકણી તું બહુ છો. નહીં ભૂલતો. હા દુસી હાલ અહીંયા શું બેસું, અહીંયા બેસું ઘરે હાલ. હાલ ઝૂંપડે બેન છે. ઝૂંપડું નથી ઓયડી છે પણ ડોસી તું હાવ ભૂલકણી જ છો. ઘર બની ગયો હોડી મને. લે તને ખબર નથી મકાન બનાવી આપણે? એ હા હું ભૂલી છું. તું હાવ ભૂલકણી હો ડોસી. હાલ હાલ ડોસી હટ. એ બે ખાટલી પણ યા શા જાતી છે? લે તું તો કોક ડોસી કેવી છો? એ હરખી બે હતી જ ન. ઘડીક આમ છો મારે ક્યાં બેન? કારણ તું રહી આમ ભાગે છે, ઘડીક આમ ભાગે છે. મારે ક્યાં બે હું પછી હરખું? પણ તોય આમ ભાઈ આમ ભાઈ. મને ભૂખ લાગી ગુરુજી. ભૂખ લાગી હે ને તો સામે ઓયડી દેખાય, અહીંયા ખાવાનું મળી જશે. હાલો જઈ. અરે બાબા અહીંયા તો છોકરી છે. છોકરી હે તો રહ્યો, હું ખાવાનું માંગતો આવું. અલખ નિરંજન. અલખ નિરંજન આ બધા ક્યાં ઢાંકેલા બધા આયા હો. એ સ્ત્રીનું મોઢું તણે નહીં જોતા. ઈ મોઢા દેખાડે તો જ હું ખાવા દઈ. એના મોઢા જોવા હે ને. હા તમે તણે આંખું બંધ કરી નાખજો, હું તમારા તણેની પટલું ખોલું. હવે તો અમને ખાવાનું દ્યો. મેં ખાવાનું કઈ રાખ્યું જ નહીં પણ પાણી કેપે પી દઉં. તો પાણી પી દ્યો અમને. આમને પીવાનું છે? હા તણેની. એને
આંખ બાંધીએ ખોબા વાળો એ આંખું નહીં ખોલે. આંધળા છે બટો ખોબો હોય. બસ ને જોઈએ હવે પાણી ના પીવું નહીં ને હમ. લખ નિરંજન. હેલો